હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હું છું ટીનાસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જે બધાના ઘરે બને છે થેપલા, અને એ ખાવાની બધાને મજા આવે છે, તો ચાલો એને બનાવીએ. થેપલા અને સેવ ટમેટાનું શાક. એના માટે મેં લીધો છે ઘઉંનો લોટ, 2 મોટા વાટકા, અને એમાં 2 પાવડા જેટલું તેલ નાખ્યું છે. આ લોટમાંથી 20 જેટલા થેપલા બનશે. અને એમાં થોડુંક હળદર નાખશું અને ચટણી નાખશું. ત્યાર પછી એમાં આપણે થોડુંક સ્વાદ અનુસાર મીઠું, થેપલા છે એટલે મીઠું થોડુંક ચડિયાતું નાખીએ છીએ, કેમ કે ચા સાથે ખાવા હોય તો ભાવે આપણે, એટલા માટે. અને એમાં નાખીશું આ મેથી જે છે એ ઝીણી સમારી નાખી છે, અને એમાં આપણે એને ધોઈને નાખી દીધી છે. હવે આ બધો મસાલો જે છે એને એકદમ વ્યવસ્થિત રીતે આપણે મિક્સ કરી લેશું. અને આનો આપણે જે રોટલીનો લોટ બાંધીએ છીએ એવી રીતે થેપલાનો લોટ બાંધતો જવાનો છે. થોડું થોડું પાણી નાખતા જશું અને બાંધતા જશું, અને એકદમ વ્યવસ્થિત જો આ રીતે બાંધી લેવાનો છે. બહુ કઠણી નથી, એને ઢીલોય નથી, બહુ મીડિયમ છે. અને એને આપણે ઢાંકી દઈશું. જે લોટને ઢાંકી દઈએ એટલે કૂણ આવી જાય, એકદમ મસ્ત સોફ્ટ આપણો લોટ થઈ જાય. હવે મેં લીધા છે 2 નંગ ટમેટા, એને પણ મેં સમારી લીધા છે. અને સેવ છે, શાકની જે જાડી સેવ આવે છે એ. હવે આપણે એક લોયામાં 2 પાવડા જેટલું તેલ મૂકશું, અને એમાં રાઈ અને જીરુંનો વઘાર કરશું. અને એ આવે ત્યાં સુધીમાં આપણે એમાં જો તળી જાય એટલે એમાં આપણે નાખશું ટમેટાં. સેવ ટમેટાનું શાક છે ને ખાવાની ખૂબ મજા આવે છે. થેપલા હોય, પરોઠા હોય, એની યારે મજા આવે છે આપણે. એમાં નાખશું હળદર અને સ્વાદ અનુસાર મીઠું અને થોડીક ખાંડ, કેમ કે બેનું બેલેન્સ જળવાઈ રહે. ટમેટાં અને ખટાશ અને મીઠાશ બે રહે. સેવ ટમેટાનું શાક છે એટલે એમાં મજા આવશે. તમારે ખાંડ ન નાખવી તો તમે સ્કીપ કરી શકો છો. હવે એને ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણો જે લોટ છે એ જોઈ લઈએ કે એમાં કૂણ આવી ગયો હશે, તો એને આપણે કૂણવી લઈએ અને થોડુંક તેલ નાખી અને એને મસળી લઈએ લોટને. એટલે થેપલા જે છે એ ખૂબ જ મસ્ત બનશે આપણા. જો હવે થોડું ઓઇલ નાખ્યું અને એને આપણે થોડુંક મસળી લઈએ. જો કૂણવી લીધો છે લોટ એકદમ. હવે એને આપણે નાના લુવા બનાવી લઈશું. જો આવી રીતે એક લુવો લઈ અને એનો 4-5 લુવા બનાવી લઈએ, અને એ થેપલા વણી લઈએ. કેમ કે થેપલા જે છે એ મીડિયમ વણવાના હોય છે, આપણે નથી બહુ જાડા કે નથી બહુ પતલા. જો આ રીતે 2 હાથે પ્રેસ કરી અને ગોળું બનાવી લીધું છે. આ લુવો લઈ અને આપણે એને વણશું. થેપલું આ રીતે વણતું જવાનું છે. થોડુંક અટામણમાં બોળી લોટ છે એ ઘઉંના લોટમાં બોળી અને વણતું જવાનું છે આવી રીતે ગોળ ગોળ. જો આ રીતે વણાશે એકદમ મસ્ત ચારે બાજુ વ્યવસ્થિત રીતે. અને ન તો બહુ જાડું કે ન તો બહુ પતલું, મીડિયમ વણવાનું છે, જેથી તમારું થેપલું જે છે એ બીજે દિવસે પણ કૂણું રહે. એકદમ ખાવું હોય તો એ એકદમ પોચું જ રહે, આપણે ખાવામાં મજા આવે, કડક ન થઈ જાય એના માટે. હવે વણાઈ ગયું છે. તો આ બધા થેપલા મેં પહેલાં વણી જ લીધા હતા. જો આટલા બધા વણી લીધા છે. અને હવે આપણે એને લોઢીમાં શેકી લેશું. તમે લોઢીમાં નાખ્યું, જેમ આપણે રોટલી નાખીએ છીએ એવી રીતે જેને થેપલાને ચોળવાના હોય છે. બસ ફેર કેટલો હોય છે કે આમ આપણે તેલ લગાવી અને ચોળવાના હોય છે. જો તેવું ફેરવી નાખશું અને બીજી બાજુ પણ થોડુંક એમાં તેલ લગાવી દઈશું, અને પાછું એને પણ ફેરવી નાખશું. એટલે એમાં જે બદામી જેવી જે જાય પડશે, એટલે થેપલું જે છે એ આપણું ચડી ગયું, આપણે ખબર પડી જ જશે કે આપણું થેપલું જે છે એકદમ ચડી ગયું છે. જો આવી રીતે એમાં થોડીક ડિઝાઇન પડવા દેવાની, એટલે એ જે થેપલું જે છે એકદમ મસ્ત. અને બહુ ફાસ્ટ ગેસે નથી ચોળવવાનું, મીડિયમ ફ્લેમે ચોળવવાનું છે, એટલે તમારા થેપલા જે છે એ બહુ સરસ બનશે. અને એકદમ બીજે દિવસે પણ તમને ખાવાની મજા આવશે. જો આ થઈ ગયું છે આપણું થેપલું રેડી. આવી રીતે બધા થેપલા ચોળી લેવાના છે. અને હવે આપણે ત્યાં આપણું શાક જે છે ટમેટાં એ ચડી ગયા હશે. તો જો આ એકદમ ચડી ગયા છે. તને ટમેટાં જે છે એ થોડાક વધારે ચડેલા ગમે છે. એટલે જો એમાં હવે થોડુંક આપણે પાણી નાખી દઈશું, કેમ કે સેવ ટમેટાનું શાક છે એટલે આપણે સેવ નાખીશું તો રસો થોડો કરવો પડશે. એટલે હવે એમાં પાણી નાખી દીધું છે, અને પાણી ઉકળશે ત્યાં સુધીમાં આપણે એમાં પછી સેવ નાખીશું. અને હવે એમાં ચટણી પણ નાખી દીધી છે. એ ચટણી જે છે હું હારે નથી નાખતી, અને એમાં લસણની ચટણી પણ થોડીક નાખી દઈએ, કેમ કે લસણની ચટણીથી સ્વાદ અલગ આવે છે. જો તમારે ન નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. જે એકદમ રીતે નાખી દેવાનું. લસણ ચટણી છે પાણીમાં કરીને પણ તમે નાખી શકો છો. હવે આપણે એમાં સેવ એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું એકદમ. જો આપણું શાક એટલું મસ્ત લાગે છે. હવે એમાં ધાણા જીરું છેલ્લે એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. આપણું શાક રેડી થઈ ગયું છે. જો એકદમ
બહુ રસોઈ નથી, મીડિયમ જ રાખવાનું, કેમ કે આપણે થેપલા હારે ખાવું છે. હવે એની માટે સજાવટમાં કોથમરી તો આપણે નાખીએ જ છીએ. તો આ તમારી પ્લેટ રેડી છે. જમવા માટે થેપલા છે, સેવ ટમેટાનું શાક છે અને દહીં છે અને મરચાં છે. જો આ ખાવાની કંઈ એમાંય તમે ખાટલા માટે બેઠા હોય, નવું જમવા મળે કે બહાર ખુલ્લી જગ્યામાં, તો તમને તો મજા આવી જાય. તો તમે પણ ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો. અને જો આ રેસીપી ગમે તો લાઈક કરજો. થેન્ક યુ.